ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથે રમત પ્રશ્ન 2 કે વિભાજ્યતાની ચાવી 4 અને 8 બંનેનો ઉપયોગ કરી અને જે સંખ્યા તમને આપી છે એને 4 વડે અથવા 8 વડે નિશેષ ભાગી શકાય કે ન ભાગી શકાય. એમાં કાલ આપણે એક પ્રશ્ન પૂરો કર્યો અને એનું ઉદાહરણ આપણે કાલે અહીંયા જોયું હતું. પ્રશ્ન બી એવો આપ્યો છે 7,26,352 ને તમે ભાગી શકો કે ન ભાગી શકો એના માટે બે ચાવી આપણે યાદ રાખવાની હતી ને એ યાદ કરી લીધી. બરાબર, કારણ આપણે લખી હતી. નેક્સ્ટ આપણે લાસ્ટમાં લખેલી છે કે 4 વડે ભાગવા માટે શું યાદ રાખવાનું અને 8 વડે ભાગવા માટે શું યાદ રાખવાનું. યાદ છે બધાને? એના આધારે આપણે ચાલવાનું છે. 4 માટેની ચાવી શું કહે છે કે જો સંખ્યાના એકમ અને દશક એટલે કે દશક અને એકમનો અંક ભેગા કરીને બનતી સંખ્યાને જો 4 વડે નિશેષ ભાગી શકાય તો આખી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. 8 વડે ભાગવા માટે છેલ્લા 3 અંકો 100, દશક અને એકમ દ્વારા બનતી સંખ્યાને જો તમે 8 વડે નિશેષ ભાગી શકો તો આપેલી સંપૂર્ણ સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય છે. આ બે નિયમો યાદ હોય એટલે લગભગ ચાવી ઓટોમેટિક આવડી જાય અને ભાગાકાર થઈ જશે. પછી આખી સંખ્યાનો ભાગાકાર કરવા બેસવું પડે. રેડી? પહેલા નિયમ પ્રમાણે 4 માટે લઈએ. 4 માટે તો 4 માટેનો નિયમ શું છે કે આપેલી સંખ્યામાં એટલે કે 7,26,352 ના દશક અને એકમ ના અંકો દ્વારા બનતી સંખ્યા કઈ સંખ્યા બને? છેલ્લા 2 અંકો લઈ લો. 52. હવે આપણે શું કરવાનું? 52 ભાગ્યા 4. રેડી? આપણે અહીંયા રફ કામ માટેની જગ્યા છોડી દેવાની. અહીંયા રફ કામ કરી લેવાનું. બરાબર? 52 ભાગ્યા 4 એકા 4 3. શેષ વધવી ના જોઈએ તો જ ભાગાકાર ચાલે, નહીતર ચાલે નહીં. અહીંયા શેષ વધે છે એટલે એને કેવો ભાગાકાર કહેવાય? જો નિશેષ ભાગાકાર મળે તો અહીં શું કહેવાનું કે 52 ને તમે 4 વડે ભાગો એટલે જવાબ તરીકે કેટલા મળે છે? તેથી 7,26,352 ને 4 વડે નિશેષ ભાગી શકાય. રેડી? હવે પછી આપણે આખી સંખ્યાને ભાગવું પડે. જો આ છેલ્લા 2 અંકોને ભાગી શકાય એટલે આખી સંખ્યાને ભાગી શકાય. આટલું સમજાય? એટલું આવડે? હવે છે 8 માટે. 8 માટેનો નિયમ એવો છે કે છેલ્લા 3 અંકો 100, દશક અને એકમ દ્વારા બનતી સંખ્યા 7,26,352 ના છેલ્લા 3 અંકો કયા કયા? તો કે 100 દ્વારા બનતી સંખ્યા કઈ સંખ્યા થાય? તો કે 352 છે. હવે આ 352 ને 8 વડે ભાગીએ. કેટલા વડે ભાગીએ? 352 ભાગ્યા 8 4 કેટલા વધશે? કેટલા ઉતારશું? 8 4 નિશેષ ભાગાકાર મળ્યો. કાલે આપણને બીજી સંખ્યામાં નિશેષ ભાગાકાર નહોતો મળ્યો તો પણ આજની સંખ્યામાં આપણને નિશેષ ભાગાકાર મળે છે. તેથી ભાગાકાર કેટલો મળ્યો? તો કે 44. અને એ પણ નિશેષ ભાગો તો જ અહીંયા જવાબ મળે, નહીં તો જવાબ મળે. તેથી 7,26,352 ને 8 વડે નિશેષ ભાગી શકાય. રેડી? આવડશે બંને? ઓકે, તો લખો.